नमस्ते विद्यार्थी मित्रों, आज आपने ધોરણ 12 એસપી ચેપ્ટર 5 ઈ કમ્યુનિકેશન વિશે અભ્યાસ કરવાનો છે, જેમાં આપણે આગળના વિડિયોમાં જોઈ ગયા ઈ કમ્યુનિકેશનનો અર્થ અને ઈ કમ્યુનિકેશનનું સ્વરૂપ. તો આજે આપણે ઈ કમ્યુનિકેશનમાં ઈમેલ સ્વરૂપ, ઈમેલ લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અને ઈમેલના ઉદાહરણ વિશે અભ્યાસ કરવાનો છે. તો પ્રથમ છે ઈમેલ. ઇલેક્ટ્રોનિક માધ્યમો અને ઉપકરણોના ઉપયોગ દ્વારા થતા પત્ર વ્યવહારને ઈમેલથી ઓળખવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક્સ મેલ અને ઉપકરણના ઈમેલથી ઓળખવામાં આવે છે. ઈમેલ એટલે પત્ર વ્યવહારનું આધુનિક માધ્યમ. ઈમેલ સામાજિક, રાજકીય, ધંધાકીય બાબતો માટે અથવા અંગત અથવા સંસ્થાકીય માહિતી માટે ઉપયોગમાં લેવાય છે. ઈમેલ રૂઢિગત પત્ર કરતાં વધુ સાહજિક રીતે લખાય છે. ઈમેલનું સ્વરૂપ વિશે જોઈએ તો ઈમેલ મોકલનાર પોતાનું ઈમેલ એડ્રેસ હોવું જોઈએ અને જે ઈમેલ મોકલવાનું છે તેનું પણ ઈમેલ એડ્રેસ હોવું જોઈએ. કે કોઈ વ્યક્તિને ઈમેલ મોકલવું છે તો એમને ઈમેલ એડ્રેસ તેનું હોવું જોઈએ અને જે સામેવાળી વ્યક્તિ છે કે જેને મોકલવામાં આવે છે તેનું પણ ઈમેલ એડ્રેસ હોવું જોઈએ. ઈમેલ અને સેવાઓ આપતી ગૂગલ અથવા યાહૂ જેવી કંપનીની સાઇટ પર જઈને તેમને અનુકૂળ હોય એવું એડ્રેસ પસંદ કરીને ઈમેલ એકાઉન્ટ ખોલવું પડે છે. ઈમેલ સેવાઓ ઉપયોગ કરવા માટે ઈમેલના ઉપભોક્તાઓએ પોતે પસંદ કરેલા સાંકેતિક ભાષા દ્વારા પાસવર્ડ નિયત કરવાનું હોય છે. આ પાસવર્ડનો ઉપયોગ કરીને તે પોતાના ઈમેલ એકાઉન્ટ સુધી પહોંચી છે. ઈમેલના વપરાશ માટે ઈમેલ મોકલનાર અને મેળવનાર એમ બંને પક્ષે ઇન્ટરનેટની સગવડતા હોવી જરૂરી છે. કે જો ઈમેલ એડ્રેસ જે ગૂગલ આઈડી પર બનાવવામાં આવે છે અને તેનો પાસવર્ડ રાખવામાં આવે છે, જ્યારે ઈમેલ આઈડી સુધી પહોંચવા માટે તે પાસવર્ડ નાખે છે તો ઈમેલ આઈડી છે તે ખુલી જાય છે. અને ઈમેલ આઈડી માટે જે ઇન્ટરનેટ હોવું જરૂરી છે. ઇન્ટરનેટ હોય છે મોબાઈલમાં કે લેપટોપમાં તો જ ઈમેલ આઈડી છે તે ખુલે છે. એક કોમ્પ્યુટરથી બીજા કોમ્પ્યુટરના, કોમ્પ્યુટરથી મોબાઈલમાં, મોબાઈલ ફોનથી કોમ્પ્યુટરમાં અને મોબાઈલ ફોનથી મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટની મદદથી ઈમેલ મોકલવાની અને પ્રાપ્ત કરી શકાય છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ કે ઈમેલ લખતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો કે કઈ કઈ બાબતો છે તે ધ્યાનમાં રાખવાની હોય છે. તો પ્રથમ છે ઈમેલમાં લખનાર અને મેળવનાર પત્ર વ્યવહારના સરનામે માને બદલે ઈમેલ એડ્રેસનો ઉલ્લેખ થાય છે. ઈમેલ મેળવનાર એક કરતાં વધુ હોય તેમાં ઈમેલ એડ્રેસ સીસી એટલે કે કાર્બન કોપી અંતર્ગત લખવાના હોય છે બધા મેળવનાર અને બીજા અંગે જાણ થાય છે. ઈમેલ મેળવનાર બધા પૈકી અમુક મેળવનારને બીજા કોણને ઈમેલ મોકલ્યો છે તે અંગે જાણ ન થાય એવું જો ઈમેલ લખનાર ઈચ્છતા હોય તો તેમાં એડ્રેસ BCC અંતર્ગત લખવામાં આવે છે. કે જે આપણે ઈમેલ કોઈ વ્યક્તિને મોકલેલો છે તો કોઈ બીજા છે કોઈ અથવા ગમે એ વ્યક્તિ અન્ય વ્યક્તિ હોય કે એને ખબર ન પડે કે આ ઈમેલ છે તે આ વ્યક્તિને મોકલવામાં આવેલો છે તો BCCમાં જે અંતર્ગત લખવામાં આવે તો કોઈ બીજું વ્યક્તિ છે તે ખોલી શકતું નથી. ઈમેલમાં તારીખનો ઉલ્લેખ અલગથી કરવાનો હોતો નથી, પરંતુ ઈમેલની પ્રથા અનુસાર તારીખ અને સમયનો આપોઆપ આવી જાય છે. કે ઈમેલમાં કોઈ તારીખ કે સમય લખવાનો હોતો નથી, પણ તે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા તેમાં આપણે કોઈ નિયમન કરીએ છીએ તો તારીખ અને ટાઈમ છે તે આપોઆપ આવી જાય છે. ઈમેલમાં વિષય આવશ્યક લખવો જોઈએ. ઈમેલમાં સંબોધન હોવું જરૂરી છે. ઈમેલનું લખાણ ખૂબ જ ટૂંકું અને સ્પષ્ટ હોય છે. ઈમેલના અંતમાં ઈમેલ મોકલનારે પોતાનું પૂરું નામ, કંપની તથા સંપર્ક
સંપર્કની વિગતો પણ લખવી જોઈએ. સંપર્કની આ વિગતો સહીના ભાગરૂપે પહેલેથી જ તૈયાર કરી હોય તો દરેક ઈમેલમાં આપો આપ સામેલ થઈ જાય છે. કે કોઈ કોઈ કંપની છે ને સંસ્થા છે તો તેની ઈમેલ આઈડી હોય તેમાં જે નીચે એની સાઇન કે તેનો લોગો હોય છે તો તે જે ઈમેલ લખવામાં આવે છે એમાં લખી અને તે મોકલે છે તો તેની જે કંપની છે તેની જે એડ્રેસ ને છે સંપર્ક ને તે આપો આપ હોય જાય છે. આપણે વારંવાર ઈમેલ લખીએ ત્યારે તે લખવું પડતું નથી. ઈમેલમાં જોડાણ તરીકે લેખિત દ્રશ્ય શ્રાવ્ય અને ચિત્રો મોકલી શકાય છે. જો ઈમેલમાં કોઈ જોડાણ મોકલતા હોય તો તેનો ઉલ્લેખ કરવો જરૂરી છે. ઈમેલ મોકલતા પહેલા એક વખત ફરીથી ઈમેલનું લખાણ વાંચ્યા બાદ તો જ ઈમેલ મોકલવાનો હોય છે. કે આપણે કોઈ વ્યક્તિને ઈમેલ લખીએ છીએ તો તે આખો ઈમેલ લખાઈ જાય પછી એક વખત એને વાંચી અને પછી મોકલવાનો હોય છે. તો આપણે ઈમેલ ના ઉદાહરણો જોઈએ કે ઈમેલ છે તે કેવી રીતે લખવામાં આવે છે. તો ઈમેલ છે પત્ર તે ડાબી બાજુએ ટૂંક કરી અને જેના પર લખવામાં આવે છે. તો કેના વિશે ઈમેલ લખવામાં આવે છે તો આલ્ફા સાયકલ્સ ભરૂચ વતી હેલ્ધી સાયકલ્સ મેન્યુફેક્ચરિંગ નોઈડા 300 સાયકલો ખરીદવા માટેનો ઓર્ડર આપતો ઈમેલ લખવામાં આવે છે. તો પત્રમાં છે ડાબી બાજુમાં ટૂંક કરી લખવામાં આવે છે હેલ્ધી સાયકલ કોમ જીમેલ કોમ કહેવાય. નીચે આવે છે ફ્રોમ આલ્ફા સાયકલ્સ યુકોમ વિષય છે સાયકલો ખરીદવા માટેનો ઓર્ડર કે સાયકલો ખરીદવા માટેનો ઓર્ડર આપવામાં આવે છે. તો કે શ્રીમાન આપની ગુણવત્તાયુક્ત અને આધુનિક ડિઝાઇન ધરાવતી સાયકલોથી અમારા ગ્રાહકો ખૂબ જ પ્રભાવિત છે અને અમારા વિસ્તારમાં હેલ્ધી સાયકલ્સનું વેચાણ વિશેષ થાય છે. જૂન મહિનાથી નવું શૈક્ષણિક સત્ર ચાલુ થતું હોવાથી અત્યારથી સાયકલો વિશે પૂછપરછ અને માંગ વધવા માંડી છે. રૂપિયા 2600 ની કિંમત વાળી સ્માર્ટ વોઇસ સાયકલ્સ મોડલ નંબર SP 18209 અને રૂપિયા 2800 ની કિંમત વાળી સ્માર્ટ ગર્લ્સ સાયકલ્સ મોડલ નંબર SP 18109 તત્વે મોકલી આપશો. આ તમામ સાયકલો અમારા શોરૂમ સરનામે જ મોકલજો જેના નાણાકીય ચૂકવણી આપના બેંક ખાતા દીઠ 7મા ઓનલાઈન બેંકિંગ દ્વારા કરી દેશું. ઓર્ડર પ્રમાણેની સાયકલો આપ ઝડપથી મોકલશો તેવી અપેક્ષા છે. રોમિલ સોની માલિક આલ્ફા સાયકલ્સ પંચવતી ભરૂચ મોબાઈલ નંબર છે. તો જે આ છે વ્યક્તિ છે તે કોઈ કંપની છે તે સાયકલ આ વ્યક્તિને ફરવી દે છે તો તે વ્યક્તિને તે સાયકલનો ઓર્ડર આપે છે કે અમારે 100 અને 300 સાયકલો જોઈએ છે. તો આ સાયકલો છે તમે આ તારીખે પહોંચાડી દેજો અમારા એડ્રેસ ઉપર અને આપણે જે નાણાકીય ચૂકવણી છે તે બેંક દ્વારા કરીશું. તો આવી રીતે છે તે પત્ર લખવામાં આવે છે ઈમેલમાં કે શોર્ટ હાફ ખૂબ લખાણ હોય છે અને સ્પષ્ટ હોય છે. તો ત્યારબાદ આપણે બીજું ઉદાહરણ જોઈએ. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર વતી નાણા નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવા અંગેની મીટિંગ વિશે જે તે વિષયના લેખકોને જાણ કરતો ઈમેલ ટુ પ્રોફેસર સીસી ફ્રોમ વિષય. તો વિષય કોણ કયો છે તો કે વાણિજ્ય પત્ર વ્યવહારની વિષય ની મીટિંગ અંગે સાહેબ શ્રી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર ને ઘણા બધા વર્ષોથી આપની સેવાઓને લાભ મળી રહ્યો છે તેની અહીં આભાર સાથે હાર્દિક નોંધ લઈએ છીએ. આપ શ્રી એ બાબત અંગે વિદિત હશો જે કે જૂન 2017 થી શરૂ થતા શૈક્ષણિક સત્ર થી ધોરણ 12 નો નવો અભ્યાસક્રમ અમલી બનાવવાનો હોય તો પ્રમાણેના નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવા દા થાય છે. નવા અભ્યાસક્રમ પ્રમાણેના પાઠ્યપુસ્તકો તૈયાર કરવા માટે આપની વાણિજ્ય પત્ર વ્યવહાર વિષયકના લેખક તરીકે પસંદ થઈ છે. પાઠ્યપુસ્તકો તૈયાર કરવાની બ્લુપ્રિન્ટ બનાવવા અને તેને સંલગ્ન કાર્યની વહેંચણી અને મુદ્દાઓની ચર્ચા કરો વિચારણા કરવા માટે તારીખ 22 માર્ચ 2016 ના રોજ બપોરે 1 કલાકે મંડળના સભાગૃહમાં એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
જેમાં હાજર રહેવા વિનંતી છે. પર ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરના નિયમ અનુસાર આ મીટિંગમાં હાજર રહેવા ડીએ અને ડીએ આપવામાં આવશે. આપના સહકારની અપેક્ષા છે. ચિરાગ પટેલ, સંયોજક કોમર્સ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર, મોબે કે આપ જે વ્યક્તિ છે કે ઈમેલ લખે છે કે નવા અભ્યાસક્રમ માટે પાઠ્યપુસ્તક લખવા માટે કોઈ વ્યક્તિ છે તેને પસંદ કરેલા છે કે તમારે આ પાઠ્યપુસ્તકોનું ઉદાસન લખાણ છે તે કરવાનું છે વ્યવસ્થિત, તો જે મીટિંગ છે સભાગૃહમાં તેવા તમારે હાજર રહેવા માટે ઈમેલ મોકલવામાં આવે છે. તો ઈમેલ આપણું લખાય જાય ત્યારબાદ જે વ્યક્તિ ઈમેલ લખેલું છે જે વ્યક્તિ લખવામાં આવે છે તેને નામ અને બધું લખવાનું હોય છે કે તમારે લખવા બુક છે તેનું લખાણ છે તે સ્પષ્ટ રીતે કરવાનું રહેશે. તો આવી રીતે છે તે ઈમેલ લખવાનું હોય છે. તો ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે ઈ કોમ્યુનિકેશનના જુદા જુદા પ્રકારો છે, તો કેટલા તેના પ્રકારો છે અને કઈ કઈ રીતે ઈમેલ લખવામાં આવે છે અને કેવા પ્રકારો છે.